Good morning, students. Namaste, everyone. We have learned up till now the history of generations, and in that first generation, second generation, third generation, till that we have learned. Okay, in this session you will learn fifth generation and fourth generation. Okay, so that let's do that. The fifth generation of the computers, that is fourth generation period, is 1971 to 1980 is the fourth generation period. This computer use VLSI technology, or the very large scale integrated circuits, VLSI, that is the full form of very large scale integrated circuit technology, and this technology is also known as microprocessor. Okay, for first generation, again we recall it, for first generation is based on the vacuum tube, second generation is based on transistor, third generation is based on microchip IC, right, and integrated circuits, and the fourth generation is based on the microprocessor. Okay, the microprocessor, that is VLSI circuits. Okay, microprocessor is made up of thousands of integrated circuits are built onto a single silicon chip. Okay, we have seen that step by step old generation has used that previous generations, and they are implement that on the next stage. Okay, that is also seen in this one, that is first generation, very first computer is made up of vacuum tube. Okay, and vacuum tube, instead of vacuum tube, first is transistor is coming, came, and after that transistor, thousands of transistors, with the thousands of transistors, integrated circuit is made. Okay, and the thousands of integrated circuits, VLSI is circuit is made. Okay, so this one is the thousands of integrated circuits were built onto a single silicon chip. Okay, so fourth generation is made up of microprocessor and silicon chip. VLSI circuit had almost about 5000 transistor on a very small chip. ICs ની જે તમે આગળ ફોર્થ જનરેશન થર્ડ જનરેશનમાં જોયું કે ICની જે સાઇઝ છે એના જેટલી જ સાઇઝ, એનાથી થોડીક જ મોટી સાઇઝ છે એ VLSI સર્કિટની છે, અને એ થાઉઝન્ડ્સ ઓફ ઇન્ટિગ્રેટેડ સર્કિટ, એ ટ્રાન્ઝિસ્ટર જે છે એ ઇન્ટિગ્રેટેડ સર્કિટમાં છે, તો એ ઇન્ટિગ્રેટેડ સર્કિટની અંદર જે VLSI સર્કિટ છે એમાં તો થાઉઝન્ડ્સ, ઓલમોસ્ટ થાઉઝન્ડ જેટલા જ ટ્રાન્ઝિસ્ટર્સ હોય છે, જ્યારે અહીંયા VLSIમાં 5000 ઓર અપ એટલા ટ્રાન્ઝિસ્ટર્સ હોય છે. ઓકે, દે આર કેપેબલ ઓફ પરફોર્મિંગ મેની હાઈ લેવલ ટાસ્ક એન્ડ કોમ્પ્યુટેશન્સ, દેટ ઇઝ કેલ્ક્યુલેશન્સ, એન્ડ બહુ બધા સ્પીડ ટાસ્ક છે અને બહુ બધા કોમ્પ્લિકેટેડ ટાસ્ક છે એ પણ ફોર્થ જનરેશન VLSI સર્કિટથી થઈ શકે છે. દિસ કમ્પ્યુટર્સ વેર થસ વેરી કોમ્પેક્ટ એન્ડ ધેર બાય રિક્વાયર્ડ અ સ્મોલ અમાઉન્ટ ઓફ ઇલેક્ટ્રિસિટી ટુ રન. કોમ્પેક્ટ સાઇઝમાં ઘણા નાના થઈ ગયા, જે થર્ડ જનરેશન હતા એના કરતાં પણ આ કોમ્પ્યુટર્સ નાના થઈ ગયા, અને ઇલેક્ટ્રિસિટી પાવર કન્ઝપ્શન પણ એ ઓછું લેવા માંડ્યા. તો દેટ ઇઝ ધ એચિવમેન્ટ ફોર ધ કમ્પ્યુટર્સ, એન્ડ ઇન ધીસ જનરેશન ધેર આર સો મચ એચિવમેન્ટ ઇન ધીસ જનરેશન, દેટ ઇઝ વી આર રાઇટ નાવ વી આર યુઝડ દેટ જનરેશન, નિયર ઓફ ધેટ જનરેશન્સ. ઓકે, નેક્સ્ટ વન, અ માઇક્રોપ્રોસેસર ઇઝ યુઝડ ઇન અ કમ્પ્યુટર ફોર અ વેરી એની લોજિકલ એન્ડ એરિથમેટિક ફંક્શન્સ ટુ બી પરફોર્મડ ઇન એની પ્રોગ્રામ. ઓકે, કોઈપણ પ્રોગ્રામમાં લોજિકલ ઓપરેશન અને એરિથમેટિક ઓપરેશન્સ, કેલ્ક્યુલેશન્સ છે, ડિજિટલ કેલ્ક્યુલેશન હોય અને કન્ડિશન ચેક કરી અને પછી કેલ્ક્યુલેશન કરવાનું હોય એને લોજિકલ કહેવાય, રાઈટ? તો એવા બધા કોમ્પ્લિકેટેડ પ્રોગ્રામ્સ છે એ માઇક્રોપ્રોસેસરથી પરફોર્મ થઈ શક્યા, અને એ પર બધા કેલ્ક્યુલેશન્સ અને પરફોર્મન્સ પણ સ્પીડમાં થઈ ગયું. ફોર્થ જનરેશન કમ્પ્યુટર્સ ઓલ્સો સો ધ ડેવલપમેન્ટ ઓફ GUIs, ધ માઉસ એન્ડ હેન્ડ્સ હેલ્ડ AIs. એક ખાસ આ વસ્તુ ફોર્થ જનરેશનમાં ફર્સ્ટ ટાઈમ માઉસ અને કીબોર્ડ જે છે એ
થર્ડ જનરેશનમાં ઇન્ટ્રોડ્યુસ થયા હતા, જ્યારે અહીંયા બીજી હેન્ડહેલ્ડ ડિવાઇસીસ, માઉસ જેવી જોઈસ્ટિક્સ જે છે એ બધી ડિવાઇસીસ જે છે કે જેને તમે માઉસ ટાઈપ કર્યા વગર કે સિલેક્ટ કર્યા વગર એમનેમ યુઝ કરી શકો છો, તો એ જીયુઆઈ બેઝ ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ કહેવાય એને, કે જે ટેકનોલોજી છે એ અહીંયા યુઝર છે એ યુઝ કરતા થયા અને એને ખબર પડી કે હવે જીયુઆઈ ટેકનોલોજીથી પણ વર્ક થઈ શકે. ઓકે, તો ધીસ જીયુઆઈ ટેકનોલોજી વોઝ એક્સપ્લોઇટેડ ટુ ઓફર મોર કમ્ફર્ટ ટુ યુઝર્સ. યુઝર્સને વધારે કમ્ફર્ટેબિલિટી માટે આ જીયુઆઈ ટેકનોલોજી પણ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી. નેક્સ્ટ વન, ઇન્ટેલ ફર્સ્ટ માઇક્રોપ્રોસેસર છે એ કોણે ડેવલપ કર્યું છે? ઇન્ટેલ કંપનીએ માઇક્રોપ્રોસેસર ફર્સ્ટ ડેવલપ કર્યું છે. અને ફોર્થ જનરેશન કમ્પ્યુટર્સ આર ઓલ્સો કોલ્ડ એઝ પર્સનલ કમ્પ્યુટર્સ, ધેટ ઇઝ ડેવલપ્ડ બાય IBM. IBMએ ફર્સ્ટ PC જે જનરેટ કર્યું છે એ એન્ડ બિલોંગ ટુ ધીસ જનરેશન, એ ફોર્થ જનરેશનનું જ છે. ઓકે, ધીસ જનરેશન ઓફ કમ્પ્યુટર હેડ ધ ફર્સ્ટ સુપર કમ્પ્યુટર્સ દેટ કુડ પરફોર્મ મેની કેલ્ક્યુલેશન્સ એક્યુરેટલી, સો મેની કેલ્ક્યુલેશન્સ એટ અ ટાઈમ. ઓકે, ઘણી બધી કેલ્ક્યુલેશન્સ એ કરી શકે, દેટ્સ વાય ફોર્થ જનરેશન કમ્પ્યુટરને સુપર કમ્પ્યુટર્સ પણ કહેવામાં આવ્યા, કારણ કે એ એક્યુરેટલી કેલ્ક્યુલેશન્સ, હાઈ લેવલની કેલ્ક્યુલેશન્સ, કોમ્પ્લિકેટેડ કેલ્ક્યુલેશન્સ કોઈ પણ હોય એ વેરી સ્પીડી આન્સર્સ આપી શકે છે. દે વેર ઓલ્સો યુઝડ ઇન નેટવર્કિંગ એન્ડ ઓલ્સો યુઝડ હાયર એન્ડ મોર કોમ્પ્લિકેટેડ લેંગ્વેજીસ એઝ ધેર ઇનપુટ્સ. ઘણી બધી ઇનપુટ તરીકે કોમ્પ્લિકેટેડ લેંગ્વેજીસ, કોમ્પ્લિકેટેડ પ્રોગ્રામ્સ જે છે એ ડેવલપ થઈ ગયા અને એ પ્રોગ્રામ્સને રન પણ પ્રોપરલી આ જનરેશન, દેટ ઇઝ ફોર્થ જનરેશનના કમ્પ્યુટર્સ છે એ કરી શક્યા. દેટ્સ વાય નેટવર્કિંગ કન્સેપ્ટ પણ અહીંયા આવી ગયો અને હાઈ લેવલ લેંગ્વેજીસ પણ અહીંયા ફોર્થ જનરેશનમાં ઇન્ટ્રોડ્યુસ થઈ ગઈ. ધ કમ્પ્યુટર લેંગ્વેજીસ લાઇક સી, સી પ્લસ, સી પ્લસ પ્લસ, ડી બેઝ એક્સેટ્રા વેર ધ ઇનપુટ ફોર ધીસ કમ્પ્યુટર્સ. ત્યારે ફર્સ્ટ ટાઈમ ફોર્થ જનરેશન ઇન્ટ્રોડ્યુસ થયો, દેટ ઇઝ ઇન 1971 to 1981, સી, સી પ્લસ પ્લસ જે અત્યારે તમે ભણો છો એ લેંગ્વેજીસ ઇન્ટ્રોડ્યુસ થઈ ગઈ હતી. ઓકે, ધ એક્ઝામ્પલ ઓફ ફોર્થ જનરેશન્સ દેટ આર સ્ટાર, ગ્રે સુપર કમ્પ્યુટર્સ, DEC, PDP, IBM 431. ઓકે, આ બધા જે છે આમાં ક્રે કંપનીના XMP જે સુપર કમ્પ્યુટર્સ તરીકે ઓળખાતા એના બીજા જે છે એ પર્સનલ કમ્પ્યુટર પણ ઇન્ટ્રોડ્યુસ થયા છે, એ જે છે એ ક્રે કંપનીના બીજી સિરીઝના કમ્પ્યુટર્સ. ઓકે, IBMના પણ ઘણી બધી સિરીઝ છે ઇન્ટ્રોડ્યુસ કરી છે, એમાં IBMમાં 4341 એ સૌથી પહેલું પર્સનલ કમ્પ્યુટર્સ છે. ધીસ આર ધ માઇક્રોપ્રોસેસર. આ માઇક્રોપ્રોસેસર કેવા દેખાય છે એના માટે છે, તમે ઘણી વખત જો ક્યારે CPU ઓપન કરો કરવાનું આવે કે મધરબોર્ડ ક્યારે જોવાનું આવે, તો તમે એને આઈડેન્ટિફાય કરી શકો કે માઇક્રોપ્રોસેસર કયું છે. રાઈટ, આ માઇક્રોપ્રોસેસર ચીપ છે. રાઈટ, આ પ્રોસેસર આખું છે અને આ પ્રોસેસર છે કોર i7નું છે. બે જોવામાં સરખા જ છે પણ આના કરતાં આ હજુ થીક છે. i7 જે છે એ i7 છે એ હજુ થીક છે, આ હજુ થીન છે અને આ થીક છે. ઓકે, અને ચીપ જે છે એ ડિપેન્ડ્સ ઓન ધેર લેક, એ ધે કેન આઈડેન્ટિફાય ચીપ જે છે એ માઇક્રોપ્રોસેસર. માઇક્રોપ્રોસેસરમાં પણ અલગ અલગ સિરીઝ હોય છે, એમાં સૌથી પહેલાં માઇક્રોપ્રોસેસર દેટ આર 8085 દેટ વોઝ ઇન્ટ્રોડ્યુસ્ડ. ઓકે, ધેન 8086, 8087, આ બધા અલગ અલગ માઇક્રોપ્રોસેસર છે એ અવેલેબલ હોય છે. ઓકે, નેક્સ્ટ વન, દેટ ઇઝ ઇમેજીસ ઓફ ફોર્થ જનરેશન. આ ફોર્થ જનરેશન કમ્પ્યુટર્સ જેમાં તમે જોઈ શકો છો કે એ ચીપની સાથે ઇન્ટ્રોડ્યુસ થયેલા છે. આ એની જોઈસ્ટિક છે જે અહીંયા વાયર દેખાય છે, એ જસ્ટ લાઈક અ માઉસ. PDP-11 આ ટાઈપનું કમ્પ્યુટર છે. કીબોર્ડ જો અત્યારના છે એના કરતાં ઘણા થીક દેખાય છે. આ પ્રોસેસર કે જેની અંદર માઇક્રોપ્રોસેસર હોય છે. ઓકે, ધેન આ પ્રોસેસર જે સર્કિટ ઉપર કઈ રીતે બિલ્ડ કરવામાં આવે છે, આ એની ફિગર છે. પ્રોસેસર પેલી અલગ હતી માઇક્રોપ્રોસેસર, અને આ માઇક્રોપ્રોસેસર છે મધરબોર્ડ ઉપર માઉન્ટ કરેલી છે. ઓકે, એને એને આખી ફિક્સ કરેલી હોય એ એઝ પર ધ સર્કિટ, સર્કિટની સાથે એને ફિક્સ કરેલી હોય. નેક્સ્ટ જે છે એ ફોર્થ જનરેશન કમ્પ્યુટર. આ ફોર્થ જનરેશન કમ્પ્યુટર્સના એ આગળ ક્રેક
ग्रे टाइपना कम्प्यूटर्स राइट आ टाइपनु वर्जन पण आवी गयुं अने पछी छेले पर्सनल कम्प्यूटर के जे अत्यारे आपणे जुओ छो ए राइट एमां स्क्रीन जे छे ए हजू अत्यारे जे आवे छे एना करता ठीक छे ओके पछी धीमे धीमे डे बाय डे स्क्रीन छे एकदम थीन आवती जाय छे ओके तो दीस आर द फोर्थ दीस वन इज द फर्स्ट आईबीएम कम्प्यूटर्स आईबीएम कम्प्यूटर्स जयरे पहला हता ए आ टाइपना क्रे टाइपना ने हता ना राइट नाउ नावर डेज दीस टाइप ऑफ कम्प्यूटर्स वी हेव वी ऑल आर सीन ओके ये आपणे જોઈએ છીએ ओके देन नेक्स्ट वन एडवांटेजिस ऑफ दीस कम्प्यूटर्स फास्टेस्ट इन कम्प्यूटेशन एंड साइज गेट रिड्यूस एज कम्पेर टू द प्रीवियस जनरेशन ऑफ कम्प्यूटर्स ओके दे आर दे केन कैलक्युलेट वेरी फास्ट कैलक्युलेशन्स देट इज इन विद इन नेनो सेकंड ओके नेनो सेकंड में कॉम्प्लिकेटेड ने बहु बधी लेंधी कैलक्युलेशन्स हो तो पण नेनो सेकंड में कम्प्लीट कर दे छे ओके एंड एनी साइज छे એ તમે બાકી બધી જનરેશન જોતા ગયા એમ ડે બાય ડે સાઇઝ છે એ રિડ્યુસ થતી ગઈ અને ફોર્થ જનરેશનમાં આપણને સાવ નાના કમ્પ્યુટર્સ કે યુ કેન મૂવ ઇટ એનીવેર ઓકે એને ગમે ત્યાં તમે એને શિફ્ટ કરી શકો અને મૂવ કરાવી શકો ઓકે દેન હીટ જનરેશન જનરેટેડ ઇઝ નિગ્લિજિબલ એટલે તમે ગમે ત્યાં એનો યુઝ કરી શકો છો રાઇટ એર કન્ડિશન્સ આર નોટ રિક્વાયર્ડ સ્મોલ ઇન સાઇઝ એઝ કમ્પેર ટુ ધ પ્રીવિયસ જનરેશન્સ કમ્પ્યુટર્સ ઓકે આગળના જે છે એ જ એન્ડ લેસ મેન્ટેનન્સ ઇઝ રિક્વાયર્ડ ઘણી મેન્ટેનન્સ ઘણું ઓછું છે પહેલાં આગળના બધા જ જનરેશનમાં મેન્ટેનન્સ ઘણું હતું બીકોઝ ઓફ ધેર કમ્પોનન્ટ ઓકે આઈસીઝનું મેન્ટેનન્સ અને એને મેન્યુફેક્ચરિંગ ઘણું કોમ્પ્લિકેટેડ હતું જ્યારે માઇક્રોપ્રોસેસર છે એની અંદર જ ઘણું બધું આવી જાય છે તો તમારે ખાલી એક જ મેન્ટેન કરવાનું રહે દેટ્સ વાય મેન્ટેનન્સ ઇઝ લેસ ઓલ ટાઈપ ઓફ હાઈ લેવલ લેંગ્વેજીસ કેન બી યુઝડ ઇન ધીસ ટાઈપ ઓફ કમ્પ્યુટર્સ બધી જ ટાઈપની લેંગ્વેજીસ સી સી પ્લસ પ્લસ આગળની જે ફોર્ટ્રાઇન કોબોલ એ પણ યુઝ થતી હતી ને હાઈ લેવલની લેંગ્વેજીસ પણ અત્યારે જે યુઝ કરો છો એ પણ ડે બાય ડે યુઝ થતી ગઈ હતી ઓકે નેટવર્કિંગ કન્સેપ્ટ પણ અહીંયા આવી ગયો એટલે તમે ઇન્ટરનેટનો પણ યુઝ અહીંયા સ્ટાર્ટ થઈ ગયો નેક્સ્ટ વન ડિસએડવાન્ટેજીસ માઇક્રોપ્રોસેસર ડિઝાઇન એન્ડ ફેબ્રિકેટેડ આર વેરી કોમ્પ્લેક્સ એક આ વસ્તુ પણ એ એક જ કોમ્પ્લેક્સ છે એ પણ એની અંદર તમારે ઘણી બધી ટ્રાન્ઝિસ્ટર્સ આવી જાય છે અને ઘણી બધી સર્કિટ્સ ઇનબિલ્ડ આવી જાય છે દેટ્સ વાય તમારે બીજી બધી કોઈ સર્કિટની માઉન્ટ કરવાની જરૂર ન પડે તો એ માઇક્રોપ્રોસેસર એક ડિસએડવાન્ટેજીસ એનો કોમ્પ્લેક્સ ફેબ્રિકેશન્સ છે તો એ એક ફેબ્રિકેશન્સ થઈ જાય તો ઘણા બધા પ્રોબ્લેમ્સ છે સોલ્વ થઈ જાય તો એ આ એડવાન્ટેજ ડિસએડવાન્ટેજીસને આપણે થોડુંક ઓવરકમ કરી અને એડવાન્ટેજમાં કન્સિડર કરી શકાય એર કન્ડિશનિંગ રિક્વાયર્ડ ઇન મેની કેસીસ ડ્યુ ટુ ધ પ્રેઝન્સ ઓફ આઈસીસ આઈસીસ એમાં હોય જ છે માઇક્રોપ્રોસેસર એકલું જ નથી માઇક્રોપ્રોસેસની અંદર પણ ઘણા બધા આઈસીસને ટ્રાન્ઝિસ્ટર્સ છે તે ઓલ્સો પ્રોડ્યુસ હીટ બટ ધેટ આર નોટ ધેટ મચ હીટ સો એર કન્ડિશનિંગ રિક્વાયર્ડ છે પણ કન્ટિન્યુઅસ કન્ડિશનિંગ ઇઝ નોટ રિક્વાયર્ડ ઇફ યુ આર વર્કિંગ ઇન અવર્સ એન્ડ અવર્સ ધેન કન્ડિશનિંગ ઇઝ રિક્વાયર્ડ અધરવાઇઝ ઇઝ નોટ ઓકે એડવાન્ટેજ ટેકનોલોજી ઇઝ રિક્વાયર્ડ ટુ મેક ધ આઈસીઝ આઈસીઝ બનાવવા માટે હાયર લેવલની ટેકનોલોજી છે એ જરૂર પડશે ઓકે નેક્સ્ટ વન દેટ વી વિલ ડૂ ધ ફિફ્થ જનરેશન કમ્પ્યુટર વી વિલ કન્ટિન્યુ વિથ ધીસ ફિફ્થ જનરેશન અને ટુડે વી વિલ કમ્પ્લીટ ધ ઓલ્ડ ટાઈપ ઓફ જનરેશન્સ ઓકે ધ પીરિયડ ઓફ ધીસ ફિફ્થ જનરેશન ઇઝ 1980 ઓનવર્ડ્સ દેટ મીન્સ ટિલ નાવ અત્યાર સુધીની જે બી જનરેશન છે જે ભાગ કમ્પ્યુટર્સ અત્યારે ડેવલપ થયા છે એ બધા જ કમ્પ્યુટર્સ જે છે એ ફિફ્થ જનરેશનના કમ્પ્યુટર છે This generation is based on artificial intelligence, that is AI. Okay, artificial intelligence ઉપર છે અત્યારે right now બધા જ કમ્પ્યુટર artificial intelligence ઉપર વર્ક નથી કરતા right? But એ વર્ક કરે છે એ ઇન્ટેલિજન્સ સાથે બીજે બધા હાઈ લેવલ લેંગ્વેજીસ સાથે પણ વર્ક કરી શકે છે ઇન પર્ટિક્યુલર સ્પેસિફિક ડેવલપમેન્ટ હોય ત્યાં જ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુઝ થાય છે ડે બાય ડે ટુ ડે લાઈફમાં એન્ડ જનરલ યુઝર્સ જે છે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો એટલો યુઝ હજુ નથી કરતા ધ એમ ઓફ ધ ફિફ્થ જનરેશન ઇઝ ટુ મેક અ ડિવાઇસ કુડ રિસ્પોન્ડ ટુ નેચરલ લેંગ્વેજ ઇનપુટ એન્ડ આર કેપેબલ ઓફ લર્નિંગ અ સેલ્ફ ઓર્ગેનાઇઝેશન્સ મેઇન આનો એ જ એમ છે
ओके नेचरल लैंग्वेज इनपुट एटले कि नेचरल लैंग्वेज अपनी अवर मधर लैंग्वेज यूजर जे लैंग्वेज बोले एज लैंग्वेज में इनपुट तमे आपो हजी अत्यारे आपणे जे वर्क करीए छीए एमां शुं छे तो कि आपणे जे बोलीए छीए जे इनपुट आपीए छीए इंग्लिश इनपुट आपीए छीए तो ए मशीन लैंग्वेज में कन्वर्ट थाय छे ए सर्किट छे ए सीपीयूमां आपेली होय छे मधरबोर्ड पर आपेली होय छे कि जे छे ए એમાં કન્ટિન્યુ થાય છે. ધીસ જનરેશન ઇઝ બેઝડ ઓન યુએલએસઆઈ ટેકનોલોજી ધેટ ઇઝ રિઝલ્ટિંગ ઇન ધ પ્રોડક્શન ઓફ માઇક્રોપ્રોસેસર ચિપ્સ હેવિંગ 10 મિલિયન્સ ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ. ઓકે માઇક્રોપ્રોસેસરની જે ઇલેક્ટ્રોનિક્સ પ્રોસેસર છે યુએલએસએ અલ્ટ્રા લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેટેડ ટેકનોલોજી બહુ જ કોમ્પ્લિકેટેડ ટેકનોલોજી માઇક્રોપ્રોસેસર્સ પણ એક કે બે અને એની સાથે બહુ બધા ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ છે એ યુઝ થઈ શકશે. ધ મેથડ ઓફ ઇનપુટ ઇન્કલુડ ધ મોડર્ન હાઈ લેવલ લેંગ્વેજીસ લાઇક પાયથોન સી શાર્પ ડોટનેટ જાવા એન્ડ્રોઇડ ઓલ ધીસ ટેકનોલોજી હાઈ લેવલ લેંગ્વેજીસ આર ડન વિથ ધીસ ફિફ્થ જનરેશન ધેટ વી આર યુઝિંગ ધીસ વન. તમારે અત્યારના TY સ્ટુડન્ટ્સ જે છે એ ASP ડોટનેટ જાવા પાયથોન આ બધા જ યુઝ કરે છે ને એ આપણી લેબમાં જ યુઝ કરે છે. તો આપણે અત્યારે જે યુઝ કરીએ છીએ એ બધા જ કમ્પ્યુટર ફિફ્થ જનરેશનના કમ્પ્યુટર્સ છે અને એની અંદર તમે આ હાઈ લેવલ લેંગ્વેજીસ છે એ યુઝ કરી શકો છો. રાઇટ, દીઝ આર ધ એક્સ્ટ્રીમલી રિલાયબલ એન્ડ એમ્પ્લોય ધ ULSI ઓર અલ્ટ્રા હાઈ ટેકનોલોજી. ઓકે એ રિલાયબલ છે અને તમને પ્રોપર આઉટપુટ જ જનરેટ કરશે. ઓકે ઓર ધ અલ્ટ્રા હાઈ લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન ટેકનોલોજી દેર આર સમ એપ્લિકેશન સચ એઝ વોઇસ રેકોગ્નાઇઝેશન દેટ આર બીંગ યુઝ ટુડે. ઓકે આ આપણે ઘણી વખત ઘણામાં જોઈએ છીએ. અત્યારની જે ટેકનોલોજી ખાસ કરીને જે ફિફ્થ જનરેશન કમ્પ્યુટર્સ છે એનું સૌથી મોટું ઇન્વેન્શન દેટ ઇઝ મોબાઈલ. રાઇટ, કે એ મોબાઈલમાં તમે જે કમ્પ્યુટરમાં યુઝ કરી શકો છો એ બધી જ ટેકનોલોજી તમને મોબાઈલમાં મળે છે. ઇન્ટરનેટ એક્સેસિંગ સૌથી ફાસ્ટ મળે છે જે અત્યારે તમે યુઝ કરો જ છો. રાઇટ, એ ફોર્થ જનરેશનમાં નહોતું થતું. ઇન્ટેલ P4 આ ફિફ્થ જનરેશનનું પહેલું કમ્પ્યુટર. રાઇટ, એટલે P4 પ્લેટિનમ, P5, i7 બધા જ જે છે અત્યારે i6 i7 i10 સુધીના પ્રોસેસર આવી ગયા છે કે જે બધા પ્રોસેસર છે એ ફિફ્થ જનરેશનના પ્રોસેસર છે. રાઇટ, દેન AMD, એલથોન એક્સેટ્રા એક્સેટ્રા આર ધ એક્ઝામ્પલ ઓફ ફિફ્થ જનરેશન કમ્પ્યુટર્સ. ઓકે, નાવ ડેઝ અત્યારે ઘણા બધા બીજા પણ કમ્પ્યુટર્સ છે, ડેલના છે, HP છે, બધામાં બધા કંપની અલગ છે, પ્રોસેસર છે એ બધામાં આ i3 i10 એ પ્રોસેસરનો જ યુઝ થાય છે. ઓકે, અને બાકી બધા જે છે એપલ કંપની જે છે એ પણ એની પોતાના પ્રોસેસર છે, એ એપલ છે એ પોતાનું પ્રોસેસર યુઝ કરે છે. મેક પ્રોસેસર, આઈ પ્રોસેસર કહેવાય છે એને. રાઇટ, તો એ પ્રોસેસર ત્યાં યુઝ થાય છે. દેન ધીસ વન આર ધ એક્ઝામ્પલ ઓફ ફિફ્થ જનરેશન કમ્પ્યુટર્સ. ઓકે, અત્યારના આપણે બધા જ યુઝ કરીએ છીએ. આ જે છે એ લેપટોપ જો કેટલા થીન આવી ગયા છે જે બાકી બધા કરતાં જે છે એ. રાઇટ, આ ટેબ્લેટ છે, આ કમ્પ્યુટર. રાઇટ, સ્ક્રીન કમ્પ્યુટરમાં સ્ક્રીન છે એ થીન છે, ખાલી એ મને એનું કીબોર્ડ જુઓ કેટલું પતલું છે. ઓકે, અને આ ફિફ્થ જનરેશન જે 1980-85 યુઝ થતા હતા આ ટાઈપના, પછી આ ટાઈપના આવ્યા, પછી લેપટોપ આવ્યા જે એકદમ થીન. આટલા થીન લેપટોપ તો અત્યારે બને એટલા, તમે બધા લેપટોપ લેવા જાઓ તો પણ તમે એ જ કરો, બને એટલું થીન લ્યો છો એટલે લાઇટ વેઇટ થઈ જાય, એટલા લાઇટ વેઇટ કે તમે બેગમાં કરીને લઈ આવો છો. આ મોબાઈલ કે જે તમે ખિસ્સામાં પોકેટમાં લઈને આવી શકો છો. ઓકે, તો આ બધા જે ટેકનોલોજી છે એ ફિફ્થ જનરેશનની ટેકનોલોજી છે. હજુ ફિફ્થ જનરેશનમાં નાવ ઓનવર્ડ્સ દેર આર વર્કિંગ ઓન એન્ડ ઓન ધેટ આર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ. ઓકે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ એ કમ્પ્યુટર કેવા હશે અહીંયા ફિગરમાં આપેલું છે. રાઇટ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટથી તમારે એ ડેટા છે એ ઓટોમેટિક ઇનપુટ આવી જાય, તમારું વર્ક છે એ આ એઝ એ રોબોટ એ જ વર્ક થશે. તમે ગમે ત્યાં સ્ક્રીન જનરેટ કરાવી શકો, એક તમારો કાચનો કોઈ પાર્ટ હોય તો તમે ત્યાં પણ એઝ એ સ્ક્રીન છે વર્ક કરી શકે છે. ઓકે, સ્ક્રીનનો શેપ જુઓ અહીંયા, કર્વ શેપ છે. રાઇટ, તો આ બધી વસ્તુ જે છે એ હજુ ઇમ્પ્લિમેન્ટેડ છે
બધે જ યુઝ નથી થતું, બટ ઇન ફ્યુચર વિધિન 10 ડેઝ 10 યર્સ આ બધી વસ્તુ છે એ યુઝ ટુ થઈ જશે. લોકો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટનો એટલો જ યુઝ કરી શકશે. ઓકે, તમે કોઈ વખત ક્યાંય પણ જો મોબાઈલનો નેટવર્કનો યુઝ કરતા હોય, સર્ચ કરતા હોય, તો ક્યાંક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ જોજો. આપણે એક સેશન પણ ખાલી સિર્ફ એ ઓન્લી ફોર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ, એ બહુ વાસ્ટ ટોપિક છે કે જેમાં તમે ઘણું બધું જાણી શકો છો ને ઘણું બધું યુઝ થઈ શકે છે, ને એમાં અત્યારે રાઇટ નાવ ડેવલપમેન્ટ ચાલુ જ છે. ઓકે, તો ધેટ આર ધ 5th જનરેશન કમ્પ્યુટર્સ. વોટ આર ધ એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ ઓફ ધીસ? સો મેની એડવાન્ટેજીસ, ડિસએડવાન્ટેજીસ આર નલ. યુ કેન સે દેટ દેર આર નો ડિસએડવાન્ટેજીસ, ઓ દેટ આર ધ ડિસએડવાન્ટેજીસ, બટ એડવાન્ટેજીસ આર વેરી મચ હાયર લેવલ. ઇટ ઇઝ મોર રિલાયબલ એન્ડ વર્ક ફાસ્ટર. મોર રિલાયબલ, તમારો કોઈ પણ ડેટા છે એને કોઈ પણ આઉટપુટ છે જલ્દી જનરેટ કરી દેશે, અને ફાસ્ટ પણ છે, એટલા ફાસ્ટ કે તમે કલ્પના પણ ન કરી શકો કે એટલું ફાસ્ટ છે. નેનોની જગ્યાએ, નેનોથી પણ નાનો, નેનો સેકન્ડની જગ્યાએ પણ, નેનો એટલે 10^2 9, ઓકે, એનાથી પણ વધારે, 10^12 આ જે છે એ ટેરા સુધી જાય, ગીગા ને ટેરા જે છે એમ, એટલી સ્પીડમાં એ વર્ક કરી શકે છે. આપણે એક આંખ ખોલીને બંધ કરીએ ને ત્યાં સુધીમાં એ 3-4 કેલ્ક્યુલેશન્સ કરી શકે, એટલી સ્પીડ એ એની છે. રાઈટ, ઇટ ઇઝ અવેલેબલ ઇન ડિફરન્ટ સાઇઝ એન્ડ યુનિક ફીચર્સ. દરેકમાં આપણે અત્યારે જોઈએ છીએ કે ઘણા બધા કમ્પ્યુટર્સ આપણને મળે છે અલગ અલગ સાઇઝના અને અલગ અલગ ફીચર્સ સાથે. પ્રોસેસર અલગ અલગ, એમાં અલગ અલગ એપ્લિકેશન્સ આપેલી હોય છે, તમે ફોનમાં અલગ અલગ ફીચર્સને સાઇઝ જુઓ જ છો. ઓકે, ઇટ પ્રોવાઇડ્સ કમ્પ્યુટર વિથ મોર યુઝર ફ્રેન્ડલી ઇન્ટરફેસીસ વિથ મલ્ટીમીડિયા ફીચર્સ. મલ્ટીમીડિયા ફીચર્સ યુઝર ફ્રેન્ડલી, તમે ક્યાંય ખાલી ખોલીને જુઓ તો પણ તમે એપ્લિકેશન્સ જે છે એ શું છે, કઈ રીતે વર્ક થાય છે, એ બધું તમે ઇઝીલી સમજી શકો, એટલે એને યુઝર ફ્રેન્ડલી કહેવાય. અને મલ્ટીમીડિયા ફીચર્સ, મલ્ટીમીડિયા ફીચર્સ ધેટ આર ઓલ ઇન્ટરનેટ ફેસિલિટીઝ, એપ્લિકેશન્સ, ડ્રોઈંગ એપ્લિકેશન્સ, ડિઝાઇન એપ્લિકેશન્સ, બધા અલગ અલગ ટાઈપના ફીચર્સ જે છે, એ રેકોર્ડિંગ ફીચર્સ, એ બધા ફીચર્સ છે એ તેમાં અવેલેબલ હોય છે. ને યુ કેન ગો થ્રુ ઇટ, યુ કેન ઇન્સ્ટોલ ઓન યોર કમ્પ્યુટર્સ ઇઝીલી. રાઈટ, દેટ્સ વાય આર ધ એડવાન્ટેજીસ ઓફ ધેટ કમ્પ્યુટર્સ. ડિસએડવાન્ટેજીસ ધેટ આઈ હેવ સેડ ધેટ ધેર આર નલ ડિસએડવાન્ટેજીસ. ફર્સ્ટ વન ઇઝ દે નીડ વેરી લો લેવલ લેંગ્વેજીસ. વેરી લો લેવલ લેંગ્વેજીસ, હાઈ લેવલ લેંગ્વેજીસની જરૂર નથી. લો લેવલ એપ્લિકેશન અને પ્રોસેસર જ એટલું હાઈ ફાઈ છે કે એમાં કોઈ પણ જાતની એક્સ્ટ્રા કોડિંગની કે પ્રોગ્રામની જરૂર જ નથી. ઓકે, એટલે એને લો લેવલ લેંગ્વેજીસ છે, એટલે હાઈ લેવલ લેંગ્વેજીસના કાંઈ પણ ફંક્શનાલિટી એમાં ન હોય તો પણ ધે કેન વર્ક ઓન ઇટ. ઓકે, એન્ડ ધે મેક ધ હ્યુમન બ્રેઇન ડલ એન્ડ ડૂમ્ડ. માણસોનું મગજ કામ કરતું બંધ થઈ ગયું છે. તમે જ વિચારો કે જે તમારા હાથમાં જ્યારથી ફોન આવી ગયો છે, ગૂગલ જ્યારથી તમે સમજતા થઈ ગયા છો, ત્યારે તમને કાંઈ પણ ખબર હોય નથી તો તમે તરત જ ગૂગલમાં ટાઈપ કરીને એ સર્ચ કરી લ્યો છો. પહેલાં એવું નહોતું, લોકોના માઇન્ડ એકદમ શાર્પ હતા, મેમરી છે એ શાર્પ હતી. જ્યારથી કોમ્પ્યુટર્સનો યુઝ થતા થઈ ગયા છે, ત્યારે આજનો માનવી જે છે એ બ્રેઇન વોશ થઈ ગયું છે. બ્રેઇન છે એનું કામ કરતું જ બંધ થઈ ગયું એવું લાગે છે, કારણ કે એની પાસે એની હેન્ડ હેલ્ડ ડિવાઇસ છે કે જે ડિવાઇસમાં એને કાંઈ પણ જોઈએ છે એમાંથી સર્ચ તરત કરી લે છે, કે એની પોતાનું મગજ એ યુઝ જ નથી કરતા. રાઈટ, તો ધેટ આર ધ ડિસએડવાન્ટેજીસ ઓફ ધ કમ્પ્યુટર્સ. આમ જોવા જોઈએ તો ડિસએડવાન્ટેજીસ મેં હમણાં કીધું કે નલ છે, પણ જો એઝ અ હ્યુમન બિઈંગ હું જો વિચાર કરું તો આ ડિસએડવાન્ટેજીસ ઇઝ ધ બિગેસ્ટ ડિસએડવાન્ટેજીસ ઓફ ધીસ વન. કારણ કે હ્યુમન બિઈંગ છે એ પોતે હ્યુમન રહ્યો જ નથી, એ મશીન ઉપર આધારિત જ થઈ ગયો છે. રાઈટ, તો ધેટ ઇઝ ધ ડિસએડવાન્ટેજીસ ઓફ ધ, ધેટ ઇઝ માય પોઈન્ટ ઓફ વ્યૂ. બટ અધર વન સેઝ ધેટ 5th જનરેશન કમ્પ્યુટર્સ આર ધ બિગેસ્ટ વન એન્ડ વેરી પાવરફુલ કમ્પ્યુટર્સ. ઓકે, સો ધેટ ઇટ્સ હિયર વી હેવ કમ્પ્લીટેડ ઓલ 5th લેવલ જનરેશન કમ્પ્યુટર્સ એન્ડ 5th, 4th લેવલ જનરેશન એન્ડ ધ હોલ સેશન ઓફ ધ હિસ્ટ્રી, હોલ ટોપિક હિસ્ટ્રી એન્ડ જનરેશન ઓફ કમ્પ્યુટર્સ વી હેવ કમ્પ્લીટેડ હિયર. ઓકે, સો લાસ્ટ 3 સેશન, દેટ ઇઝ lecture 3, 4 અને 5, દેટ આર ઓલ બેઝડ ઓન ધ હિસ્ટ્રી એન્ડ
हिस्ट्री ऑफ जनरेशन ऑफ कंप्यूटर्स. ओके, तो प्रिपेयर इट वेरी क्लियरली. ओके, इफ़ यू डोंट अंडरस्टैंड तो रिपीट दैट ऑल सेशन एंड लिसन दिस सेशन टू और फोर टाइम्स, देन यू कैन अंडरस्टैंड वेरी वेल. ओके, सो थैंक यू वेरी मच.